Hello friends, how are you today? Great. Open page 2 in your textbook. Please read the instruction. There are 2 columns in this table. Things and actions. Thingsની કોલમમાં આપણે thingsના નામ લખવાના છે અને એક્શન્સની કોલમમાં એક્શન્સના આપણે એક્ઝામ્પલ્સથી સમજીએ અને પછી લખતા જઈએ. બેગ બોટ. રાઇમ યાદ કરો. વોટ ડીડ ધ લિટલ વન ડુ વિથ ધ બેગ? હી બોટ. ધ લિટલ વન બોટ ધ બેગ. શું લાઈન હતી આપણી રાઇમમાં? This is the bag the little one bought. Very good. Next row. કયો વર્ડ આપેલો છે? કાઇટ. કોલમ કઈ છે? Things. Okay. What did the little one do with the kite? આપણી રાઇમમાં little one શું કરે છે કાઇટ સાથે? Yes. Flew. This is the kite the little one flew. So આપણે ફ્લ્યુ લખવાનું છે, પણ ક્યાં? કાઇટ વાળી રોમાં અને એક્શન વાળી કોલમમાં. નાઉ થર્ડ રો. આ રોમાં વર્ડ ક્યાં લખેલો છે? ઇટ્સ ઇન એક્શન કોલમ. એન્ડ વોટ ઇઝ ધ વર્ડ? Caught. What did the little one catch? Rhyme याद करिए. This is the butterfly the little one caught. Very good. So આપણે ફર્સ્ટ કોલમમાં લખવાનું થશે butterfly. કોટની બાજુમાં. Now the next row. The word is bell and it is written in the column things. What did the little one do with the bell? Remember? Recall your action. Bell. Yes. This is the bell the little one rang. So what is the action? Rang. Action ની કોલમમાં શું લખીશું? Rang. અને ધ્યાન રાખજો, બેલની બાજુમાં. બેલ લખેલું છે તે જ રોમાં. Now the next row. What is the word? Song. What did the little one do with the song? Let us recall the line from the rhyme. This is the song the little one sang. અરે આપણે બધા પણ શું કરતા હોઈએ છીએ song સાથે? Of course, singing. So the action is sang. Now the last word, pictures. What did the little one do with pictures? They drew it. These are the pictures the little ones drew. Correct. Write the word drew in the actions column next to the word pictures. તમારી સ્ક્રીન પર આખું ટેબલ જવાબ સાથે લખેલું આવશે, તે પણ જોજો અને સાથે સાથે હું બોલું છું તે પણ સાંભળજો. Things, actions. Bag bought. Kite flew. Butterfly caught. Bell rang. Song sang. Pictures drew. Please write it down. Friends, લખાઈ ગયા ને જવાબો ટેબલમાં? પ્રોપર રો, પ્રોપર કોલમ ચેક કરી લીધું છે ને? તમને જ્યારે ફ્રી ક્લાસ મળે ત્યારે તમારા ફ્રેન્ડ્સની ટેક્સ્ટબુક ચેક કરી લેજો, એમને હેલ્પ કરજો. કોઈને કાંઈ ભૂલ હોય તો તમે સુધારી આપજો. આપણે જે છેલ્લું ટેબલ ભર્યું એમાં 2 શબ્દો વચ્ચે કેવું રિલેશન હતું? સોંગ sang, bell rang. Words
રેડ. અને આ રિલેટેડ શબ્દો વડે આપણી રાઇમની પંક્તિઓ બની છે. ધીઝ આર ધ વર્ડ્સ ધ લિટલ વન્સ રેડ. ધીસ ઇઝ ધ બેગ ધ લિટલ વન બોટ. તો આવી રીતે આપણે બે શબ્દો જોઈશું અને તેની મદદથી લાઈન બનાવવા કોશિશ કરીશું અને આપણી રાઇમને આગળ વધારીશું. નેક્સ્ટ પેર ઓફ વર્ડ્સ, ટ્રોફી અને વોન. આપણી લિટલ વન કે આપણો લિટલ વન કોઈ ટ્રોફી જીત્યા હશે, રાઈટ? હવે જેમ ટેબલ પરના પહેલાં બે શબ્દો અને રાઇમની પહેલી લાઈન મેચ કરતા હતા, એવી જ રીતે આ શબ્દોને ગોઠવીએ તો ચાલો જોઈએ શું વાક્ય બને. હા, ધીસ ઇઝ ધ ટ્રોફી ધ લિટલ વન વોન. આગળની શબ્દ જોડી છે ગેમ પ્લેડ. આપણી આ રાઇમ પ્રમાણેની લાઈન બનશે ધીસ ઇઝ ધ ગેમ ધ લિટલ વન પ્લેડ. નેક્સ્ટ પેર ઓફ વર્ડ્સ, ટોયઝ બ્રોક. These are the toys the little ones broke. ચલો આ બે શબ્દો લઈએ. સ્ટોરી રોટ. વાક્ય બનાવ્યું હોય તો, રાઇમની પંક્તિ બનાવવી હોય તો શું બનશે? યસ, યુ આર રાઇટ. ધીસ ઇઝ ધ સ્ટોરી ધ લિટલ વન રોટ. ફ્રેન્ડ્સ, તમે માર્ક કર્યું હશે કે આપણે આ બે નવી લાઈન બનાવી, એમાં કોઈ રાઇમિંગ વર્ડ નથી. હવે રાઇમિંગ વર્ડ ન હોય એને રાઇમ થોડી કહેવાય, પણ શરૂઆતમાં ચાલે આપણે પ્રેક્ટિસ કરતા હોઈએ ત્યારે. હવે આપણે એવા શબ્દો પસંદ કરીએ જે એકબીજા સાથે રાઇમ થતા હોય, જેથી આપણી રાઇમ બને. રંગોલી પ્રિપેર્ડ. ઓકે, વોટ વિલ બી ધ સેન્ટેન્સ? પંક્તિ શું બનશે? યસ, આવડી ગયું તમને. ધીસ ઇઝ ધ રંગોલી ધ લિટલ વન પ્રિપેર્ડ. નેક્સ્ટ પેર ઓફ વર્ડ્સ લઈએ. પેઇન્ટિંગ કલર્ડ. ધીસ ઇઝ ધ પેઇન્ટિંગ ધ લિટલ વન કલર્ડ. પણ હજુ રાઇમ જામતી નથી. લેટ અસ થિંક ઓફ રાઇમિંગ વર્ડ્સ. કયા કયા બે એક્શન આપણને એવી મળે જે એકબીજા સાથે રાઇમ થતી હોય? કલેક્ટેડ રિજેક્ટેડ. હા, થોડુંક રાઇમ થાય છે. ચાલો એના માટેની થિંગ્સ વિચારીએ. વોટ ડુ યુ લાઇક ટુ કલેક્ટ? યુ કલેક્ટ પેબલ્સ, you collect stickers, you collect photographs. I know તમારા ખિસ્સા જાત જાતની ચીજોથી ભરેલા હોય છે. બહુ સારી ટેવ છે, આવું નવું નવું સંગ્રહ કરતા રહેજો. સો લેટ અસ ટેક ટુ વર્ડ્સ. ધ થિંગ ઇઝ સ્ટીકર્સ. એક્શન ઇઝ કલેક્ટેડ. ઓકે, હું હવે નહીં બોલું. યુ મેક ધ સેન્ટેન્સ. સમવન ઇઝ સેઇંગ ધીસ ઇઝ ધ સ્ટીકર્સ ધ લિટલ વન કલેક્ટેડ. યસ, નાઇસ એફર્ટ. બરાબર છે, પણ કાંઈક આપણા રાઇમની છેલ્લી બે લાઈન જુઓ તમારી ટેક્સ્ટ બુકમાં. યસ, સ્ટીકર્સ, રાઈટ? શું સેન્ટેન્સ શું બનશે? ધીઝ આર ધ સ્ટીકર્સ ધ લિટલ વન્સ કલેક્ટેડ. ધીઝ આર ધ સ્ટીકર્સ ધ લિટલ વન કલેક્ટેડ. અને લિટલ વન શું રિજેક્ટ કરતા હશે? નો, નથી જોઈતું. આઈ નો. વેજીટેબલ્સ. Okay, so let us take these two words.
વેજીટેબલ્સ રિજેક્ટેડ. આવું કરતા નહીં હો, વિટામિન્સ નહીં મળે. યસ, યુ આર રાઇટ. અરે વાહ, તમે તો બહુ જલ્દી પકડી લીધું. These are the vegetables the little ones rejected. હજી સુધી તો આપણે કવિતાની પંક્તિની પેટર્નમાં જ સેન્ટેન્સીસ બનાવી રહ્યા છીએ, પણ આપણે બીજી પેટર્ન પ્રમાણે પણ સેન્ટેન્સીસ બનાવી શકીએ. જેમ કે These are the answers my friend wrote. These are the answers શર્મિષ્ઠા wrote. બની શકે ને આવા વાક્યો? બીજા આવા વાક્યો બનાવી શકો ને? તો તમારી વોકેબ્યુલરીનો ઉપયોગ કરીને થિંગ્સ એન્ડ એક્શન્સ શબ્દો પસંદ કરીને તેમને જોડીને નવી નવી પેટર્નવાળા સેન્ટેન્સીસ બનાવજો. હજુ હું તમને બીજા ઓપ્શન આપું. આ રાઇમ બહુ બધી રીતે આગળ વધારી શકાય એમ છે. ચાલો, ઓપન પેજ નંબર 1. This is the bag the little one bought. રાઈટ? હવે ધીસના બદલે ધેટ મૂકી શકાય કે નહીં? હા, that is the bag the little one bought. That is the butterfly the little one caught. હજી આગળ બીજો ઓપ્શન આપું કે આપણે આખી રાઇમ આવી રીતે કરી જોવી છે. ચાલો, રાઇમમાં આ વર્ડ બદલીને આખી રાઇમ એકવાર હું તમારા માટે રિસાઇટ કરું છું. ઓકે? That is the bag the little one bought. That is the butterfly the little one caught. That is the kite the little one flew. That is the whistle the little one blew. That is the bell the little one rang. That is the song the little one sang. White and black and green and red, those are the words the little ones read. Those are the pictures the little ones drew. All those things the little ones knew. Thank you.